આ મારું પંચો પાટણ હ બુ વટ કે તો પડ્યું છે એ વાના લોબા કરો વાડી વાહ તારી અલા વાના બોલતો નહીં એટલી જેઠાલાલ મારી સલાહ મોનો ને તો સારી વાત કેવાય મારા ભોણા ને રાખશો નઈ ને જો જાવ ને જવા દો ચોરી કરીને મારા છોકરા નો ફોન લઈને મન તો એવું લાગે છે ભાઈ કે આ બે નો પ્લાન હશે ભાઈ હો બાનો વાયરા નો પ્લાન હોય ભાઈ હવે મામા જીવો ભણિયા આ બાજુ આવ્યો છો કેમ પ્લાન હશે એમ કેજો એ તો બે જણા મારા ઓળશે આટલા ઝઘડતા હતા એટલી વાર માં ભણિયા હાથ મારી અને મોમો ભણો બે જવા જતા વાહ પણ સી રીતના જઈ યાર મોમો તો આપણને મોમો નતો મળ્યો રસ્તામાં જેઠાલાલ આ બધી વાતો ભાઈ આપણે એની વાતોમાં ના આવીએ ને એટલે અવડી અવડી વાતો કરતા હતા ભણ્યા જેવી વાતો કરતા તો મોમો ભણ્યા વિશે જેવી વાતો કરતા તો ખબર હે ના કે ભણ્યો તો આમ છે ને તેમ છે ને એવી વાતો કરતા તો અને બે જણા મારા ઓળખ્યા તમારા ઘેથી ચોરી કરી નાખી ગયા બાપણ અરે હવે જ્યાં હશે ચી બાજુ એમ ક્યાં જોઈ યાર હેડજો જેઠાલાલ હવે અરે હાથમાં ના આવી ભાઈ પટી ગયું મહેનત કરેલા પૈસા ઘર માં પડ્યા હતા યાર અમે તમને કેતા હતા ભાઈ કે ચોર નો વિશ્વાસ નહીં કરવાનો આ તમે ચોર નો વિશ્વાસ કર્યો એટલે ભગવાન દાડો આવ્યો કે સાચી વાત બા હું કહું લે હટજો આપણે રોડ ઉપર ઓટો મારી આવીએ કદાચ એટલા છે બેઠા હોય તો પકડીએ હેડજો જેઠાલાલ ચોર કોઈ દાર બે હા ભાઈ આ તો વળી કોઈ સાધન ની વાટ જોઈને બેઠા હોય તો આપણે પકડી પાડીએ હેડજો મોડું કરવું નહીં મને લાગતું નહીં કે આપણા હાથમાં આવી જે દાડા એના જોડે પૈસા પટી જાય એ દાડા ઓટોમેટિક આ ઘરનું તાળું ખોલી અને આ ઘરમાં રહેવાનું ચાલુ કરશી પણ હાલ તો આપણે ચેક તો કરી આવીએ ચેક કર્યા હું જાય કદાચ હાથમાં આવી જાય તો મોમા ભણા જોયા હતા ભાઈ મોમા ભણે પોપટલાલ પોપટલાલ ભગવાન તમને મારવા નહી હો લે તમને આવડો મોટો આદમી નહીં દેખાતો લે પોપટ મામા તમે વધારાના વિચારો કરી રહ્યા હો પણ આટલે તો કોઈ અમૃત ના થઈ જાય મગજ નું વાગણ તો મોડા મરી ગયા તને જો ખબર હાલે તમને વાજી જ નહીં મગજ નું પોપટલાલ અમારા મોડું થાય પેલા ફગા આવે છે પછી રાત જોઈને અમારી બેહી રહી મેં કઈ ચોલું બોલું ને કઈ થાપાય હમણાં ભૂલ ચૂક માફ કરજો મેં કરું અલે આ ભલા મોણા મામા ભણા પકડાય ના યાર પેલા મોણા એ ચોર નું મારે શું કામ છે ભાઈ તમારા કોમ નહી કોમ તો વહેન છે ભાઈ ઓહો તમારા ખેતર માં લઈ જવા કું મજૂરી કરવા ખેતર માં નહી લઈ જવા તમાર થયો એવું ઈયન થયો ઓહો મારે તો હું થયું ભાઈ હું તો આડે હાજો નમડો ઈમ નહી કેતો ભાઈ
તમે ભણિયાના તમારા ઘેર ખાવા માટે લઈ ગયા, એટલે ભણિયાએ શું કર્યું તું? ચોરી કરી હતી બસ. તાણે એવું વૈકન થયું છે? બંડલ લઈને જતા રે. તમે જેટલા ભાડા તા ક્યાં જો આટલા જ ભાડા તા બસતી ને? હા તો લે હાડજો, આપડે ફટાફટ પકડીએ હેડ. મારી વાત હીરા તો પકડાય, પણ મને એક વાત ની ખબર નહીં પડતી કે એના પ્લાન માં તમે કઈ રીતના ફસાઈ જાવ. હું એમ કહું આપડે પકડી લેવું તો હીરા જોડી પૈસા પટી જાય, એટલે આપોઆપ એને ઘેર આવી જાય. એ તો મેં એ જ કીધું, પણ ઘેર આવશે તાર પૈસા નહીં હોય તું હલશી. હા તાર વાત એમ છે, આ જીવન આ જોડે પૈસા આવી એટલે આપણા હાથમાં આવી જાય, તો આપણે પૈસા પાછા લઈ લઈએ. પછી અરે આપણે પૈસા આવતા રહી તો પછી આપણે પૈસા જોઈ લઈએ યાર. જેઠાલાલ ચિંતા ના કરો, મારા જોડી બધો આઈડિયા હા ભાઈ. એના જતા રહે તો ચિંતા નહીં કરવાની, એના જોડી કશું નહીં હોય તો કોઈ નહીં, આપણે તમારા શેટરમાં લઈ જવાના અને તમારો અમે એક બળદ ઓછો બરાબર મોમો ને ઓળે જોડવાનો, એક સાઈડ બળદ ને એક સાઈડ મોમો. પકડી જલ્દી ગોજો હેડો. એટલા બધા ખોડ્યા પણ એના દેખાતા નહી છે. ઘણી વાર માં તો જતા મારા ઓળખ્યા રે. શી ખબર છે, જો જતા જ ખબર નહીં પડતી. ગરીબ ના કેવો ભિખારી નામ ભાઈ. બસ હવે બા મેણા ના મારો યાર, પણ ગમે તે કરીને એને પકડવાનું કરો. મારે તો 500 નું જેવડું મોટું બંડલ હતું બધું ઉઠાઈને જતા રહ્યા મારા ઓળખ્યા. મેણા મારવાની વાત નહીં, વ્યવહાર ની વાત કહું. એ વખત મેં તમને ના નથી પાડી દયા, એનો વિશ્વાસ ના કરો તમે. બા વાત સાચી, પણ હવે હું મોને મારી ભૂલ થઈ ગઈ, પણ હવે ગમે તે કરીને એને પકડવાનું કરો યાર. એ ભણ્યો મારો ઓળજો, મારા બધા પૈસા લઈને જતો રહ્યો. જેઠાલાલ હીરા વાયકન નહીં ભાઈ, હવે હાથમાં ના આવી રહ્યા જતા રહ્યા. હવે એક મહિના છે આપણા ગામમાં હીરા તાકશી નહીં. જેઠાલાલ મારી વાત સાંભળો, આપણા જોડે એક આઈડિયા હારે. શું આઈડિયા? આપણે પોલીસ કેસ કરી. હા બરોબર છે, બરોબર છે. અરે મારા ઓળજો રોજ ભેદે પડ્યા અહીં ગામમાં, જેના તેના ઘેર ચોરી કરી, જેના તેના લૂંટી લઈ, કોક ને કોક આઈડિયા લઈ અને વસ્તી ના વેટા કરી, એટલે આપતો પોલીસ કેસ કરી નાખીએ અને એને જેલ ના હારે ઘંટા કરી નાખીએ. વાપડો મારી વાત, તમે પોલીસ કેસ કરવાની વાત કરો ને? આપણે કેસ કરવા જાવ તો હું કઈ જેલમાં જઈ, ગમે ત્યાંથી જમીન લઈને છૂટી જાય મારા ઓળખ્યા.
દાળે પાડે વધારે ગરીબ થતા જતા હતા. અમારા પાસે પૈસા નતા, કોઈ ધંધો નતો, મજૂરી નતી, એટલે આવું હે ને તઈ દાળા ઉધી તો અમે ભૂસ્યા હતા. કોઈ ગીધું નતું પછી હે ને ઈકણ મારા મમ્મી પિયર જતા રહ્યા અને મારા મમ્મી મજૂરી કરીને મને ખબર આવતી હતી. પણ ભલા મોણા આપણું ગોમ મળીને તમે બાર ગોમ જો હનુ ફાવ કે આટલા આટલા નાડા, હું તો ખાલી કલાક બાર જઉં તોય નહીં ફાવતું. ના ફાવ વાત સાચી હે, પણ મજબૂરીને લીધે રહેવું પડે. વાત સાચી, પણ આપણે હોય મજૂરી કરાય ભાઈ. ઘણી મજૂરી ગોતી હતી પણ જોઈ મજૂરી જ નથી મળતી. અને મારા મોમા ને આવી સાચ્યો બાબુ એવું હે, ઉવા નહીં કોમ નહીં કરી શકતા. તે મારી વાત હોય ને, ગલ્લો મૂક્યા ને ગોમ પૈસા હોવા જોઈએ, ગરીબ છીએ અમે. પણ ભલા મારા કોકડા જોડી ઉછીના લઈને ગલ્લો કરી આવવાનો હોય,
પોપટ મામા તમારી વાત સાચી પણ આ ગામમાં કોણ અમારો વિશ્વાસ કરે કોણ અમન પૈસા આલે હા એ વાત સાચી પેલા નોમ છપાઈ જે પછી પણ કોક કંઢો આપણો ગામમાં ગામમાં કરે બકા બહાર ની જવાનું કોઈ દાડો વાત સાચી પણ મજબૂરી લીધે બારે જવું પડે ને બારે રહેવું પડે પોપટ મામા અમાર મોડું થાય અમે જીઓ હા મોરા યાર ઘણા દાડે આયા તું યાર પોપટ મામા જોડી વાતો નહીં કરતો હારું મને નહીં લાગતું એ પછી શાંતિ સર ફોજે આવશે બેહવા હાલ અમાર હજી ઘણા દાડે આંધે ઘર સાફ કરવાનું ને બધું બાકી હે પોપટ મામા આ હાથ લઈ રહેજો મને તારું જવા વસુ તો કેમ ભાઈ ક્યાં આવ્યો ના સી ખબર તમે હાથ મિલે ને મને તારું જવા ચાલુ થઈ ગયો એવું હે જોવા બોલા બોલા કે નહીં છે તેને સી ખબર તમારી બીક તમારી બીક આવી કે તમે મોમા થો ને એટલે મોટા ને મો હા ઉંમર લાગ ખરા ઓ અમી જીઓ લેહક પણ એ હા ઓ ઓ ચડી અરે હવે ચોરી કરીને પાછા વળ્યા હે હવે મારે બાને જોઈન કરવી પડશે ઉપાડો તાણી હેલો બા મારી વાત ઓભળો એક ખુશ ખબર હે હા મોમા ભોણાએ ગોમાં એન્ટ્રી મારી હે ઓ હો હું એ ગલ્લા આવતો હતો ને એટલે મને ગલ્લાના હોમાં એરિયા ટચી આવી હા બા તમે કીધું નિમ પ્લાન મુજબ ચિંતા ના કરો હું હટો ફટો કેમેરો થઈ નિવ એના પાછળ ફરી હા ગભરાવાની કોઈ જરૂર નહીં ચિંતા ના કરો તમે એ હા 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 તારી મમ્મી બે દાડે ચેવો ચેવો મેણા મારતી હતી રૂપિયો હાલતા નતા તું જોઈએ જાતું નહીં જોણે કોઈ રહેતું જ ના હોય એવું થઈ ગયું મોમો સાફ કરશે મારા હું શાંતિ મૂકવા દેજી કોણા હા મોમો આવી જો મને કોઈ કોણ ભણાવતા નહીં મોમો હું થાક્યો જબ્બર ઓ તારી થાચે તો મેળ પડશે આ આખું ઘર સાફ કરવાનું હો હા તે કરજો મારી ના નહીં તમે તાર સાફ કરજો હા તે કશો હતો નહીં લે પકડ એ 4 રૂપિયા છેલ્લા વધ્યા તા એમાં 40 રૂપિયા આપણે બેનું ભાડું થયું ને 60 રૂપિયા વધ્યા હઈ મા નહીં વાપરવા મમ્મા રાખો તને વાપરવા નહીં આલતો જાણી દુકાન જા 20 રૂપિયાની સાની થેલી લેતા હે અને 30 રૂપિયાનો લોટ લેતા હે એટલે કડીન રોટલા ખાઈ આવતો જા મમ્મા ગમ તમે ચેતા નો તમે જો કે મનો મેલો હતો આ તો પહેલા ઘર તો સાફ કર હું લેતા હું ના ના ઉભા રહો ઉભા રહો તમે ચાન જાહો ચાન આવશો એના કરતી લાવન મુજ જતા હું લાવવાનું કો સાહની થેલી 30 રૂપિયા નો લોટ કશો વાતો નહી સાન રોટલા ખાવાનો ના કડીન રોટલા ખાવા નહી આઈન પછી એરી બનાવવાનું તાર જ છોપા કશો વાતો નહી ઉપર હાલો હું ઘર સાફ કરું એટલે ગડા ચાલુ થઈ ગયું આવવાનું કોમ બતાવવાનું ચાલુ થઈ ગયું સાસની ઠેલી અને લોટ લેતા એટલે પેલા ગલ્લે જવું પછી લોટ લઈને કડી રોટલા બનાવીને ખાવું એવું હે હું તો વિચારમાં પડી જતો કે ભાઈ લોટ લઈ આય ને શાહ લઈ આય એટલે મુકો લોટ ને શાહ ખાવું ભાઈ ના ના ચમ પોપટ મામા આવું બોલી રહ્યા હો લોટ ને શાહ તો કોઈ ખવાય ના ના તો ભાઈ તમારું નક્કી ના કહેવાય તમે મોમો ભણો કહેવાય હારું હું જાઉં મારું માળું થાય આ કુડા ગલ્લા જઈ તું આ રો કે આપણે ના કામ એવું હે ઓ બર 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 હારું હારું જા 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 એ હારું પણ
તમે ચોરી કરી અમે થોડા ભૂલી જતા આખ્યા ભાઈ આ ચોરી કરીને તમે જ્યાં ના ભાઈ તો મહિનો અમે ચીડી ના કાઢે અમારું મન જોડા ભાઈ મને જોન કરી દે આડે બાના હેલો બા મારી વાત ઉભડો પોણ્યો ગલ્લા આવ્યો હો તમે જેઠાલાલને કહી દેજો ને આપણા પ્લાન મુજબ અહીંયા પહોંચીજો હા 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 જલ્દી જલ્દી ફટાફટ વાર ના કરતા ધંધો થતો હોય અરે ફોન કરી તારા મમ્મી ના પિયર જતો રહ્યો ને ગોમમાં મારી આબરૂ કઢાઈ તે તો ગોમમાં મારી આબરૂ કઢાઈ કર્યું તું ભલા મોણા હું કેતો હતો કે હું તમારા ઘેર રહે એટલે તાર મામા આગળ હું બોલ્યો હતો કે તમારા ભણ્યા ને મું રાખે અને તું ભલા મોણા તાર મમ્મી ને પિયર જતો રહ્યો યાર આમ થોડું ચાલે એટલે જેઠા મામા મેં પછી વિચાર્યું હું કઉ પારકા ઘેર ને પારકા રોટલા ખાવા એના કરતી કઉ હું માં ઠેકાણે હારો એ વિચારીને હું જતો રહ્યો જેઠાલાલ એની વાતો મિલન ભાઈ હું કઉ તમને હા કોઈ સમાચાર વભળ્યા તમે અને ભાઈ બાજુના ગોમના પણ ભણિયા ને એવો મારે તમે જોવો તો આ તો બાજી નાખ્યા અહીં ખરી વાત છે પણ હવે સમાચાર લેવા જવું પડશે તાણી સમાચાર લેવા તો જવું જ પડે ભાઈ આપડે બાજુ ના ગમ નાય ભાઈ અત્યારે ભાઈ કોઈના પર વિશ્વાસ ના રખાયો ભાઈ તો જોયું ચોની વાત છે બા હા ચોની વાત છે આઈ અરે તો બાજુ ના ગમ ની ભણિયા ના હાથ પર બાજી નાખ્યા ભણિયા ના હાથ પર બાજી નાખ્યા ઓહ કુને ભાગ્યા ઇન મમાઈ હવે બા કોણ ભર્યા હવે કોક મજા આવશે એ તો ભાઈ અમારી વાતો હતી તારે વભડે જીવી નહી તાળુકુ જ ને તાળો એકલા આખો ઘર સાફ કરી લેશું તું ના આવ્યો મામા વાર તો થાય ને બે વસ્તુ લાવવાની હતી થોડી એકલી ગલ્લે સાસ લાવવાની હતી હલી વાર થાય લ્યા રોટલા બનાય હું એ ગોમો ઓટો મારીને આવું ચમ આવા વાત લ્યો હતી વાહ તારી એટલે મહિને થી આપડે બહાર ગયા હતા ગોમ ના હાલચાલ તો પૂછવા કે ના પૂછવા આજે હું તો કોઈ હાલચાલ પૂછવા જોતો હું તો કોમ થી જોતો સોના મોના કામ કરાવો લેડો હવે સોનું મોનું કઢી બનાય રોટલા કર હું એટલે કે ગોમો ઓટો મારીને આવું પૈસા નો વેચ તો કરવો પડશે કે નહીં કરવો પડે વાત કરી એમ કરીને રખડવા જો અમને બધી ખબર પડે હું જઈને આવ્યો ને એટલા વાદમાં જો આ તમે આ ચડા ઉપર જો આ તમે અમને બધી ખબર પડે હું કોઈ નાનો નહીં એટલે મૂર્ખ વાદમાં નહીં જાતો પૈસા તો ચૂસી કે નહીં જુવી હોજે પછી હું ખાવું હેજે વેજે શી ખબર આટલા હા ગરમ થઈ જાય એટલે ગરમ હું નહીં તું થઈ દાડે પાડે મોમા નો સ્વભાવ બદલાતો જાય હો પેલા સારું રાખતા હતા અને હવે કોક વાત હોય તરત છણકાઈ નાખી કોમ ભણાઈ જતા રે પાકે મેં સાફ કર્યું કોઈ સાફ કર્યું નહીં બધું હિમ નહીં પડ્યા ઘરમાં એવા વર્ષ મોટું મોટું સાફ કરી દીધું લાગે
બધું મારે જ કરવું પડશે. હેલો, હા બોલો બા. બરાબર, તે કશો હતો ને, એટલે આઈ ગયા છે ગોમ માં, તો તમે કીધું એ રીતે હું પ્લાન દોડાય. કશો હતો ને, આપડે ઝેર વેડી નાખશું બા. મારી વાત સાંભળો, તમે ફોન મેલો, ફોન મેલો, મોમો હોમો જેડ્યો આવશે, હું હાલ જ પ્લાન દોડાવું.